નમસ્કાર મિત્રો, ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે યુવાનોનું રચનાત્મક લેખન. પુસ્તકોના લેખનની બાબતમાં યુવાનોનું વલણ રચનાત્મક બની રહ્યું છે. તો યથાર્થ અને મૂલ્યપડક વિષયો પણ લખી રહ્યા છે. પ્રખ્યાત લેખક અમીશ ત્રિપાઠી દેશ પ્રત્યેના પોતાના દ્રષ્ટિકોણનો વાચકોને ખ્યાલ આપવા માગે છે. આ માટે તેમણે કાલ્પનિક નહીં પરંતુ મૂલ્યપડક લેખનને પોતાનું માધ્યમ બનાવ્યું છે. થોડા દિવસો પછી તેમનું એક પુસ્તક પ્રકાશિત થવાનું છે. તેનું નામ છે અમર ભારત. એમાં તેમણે ધર્મ, ઇતિહાસ, નાગરિકના અધિકારો, નારીવાદ તથા દેશના બીજા જ્વલંત મુદ્દાઓ પર પ્રકાશ પાડ્યો છે. અમીશ કહે છે કે આપણે બધાએ વાત સારી રીતે જાણીએ છીએ કે જો દેશનું ભલું થશે તો દરેક નાગરિકનું ભલું થશે, પરંતુ આપણે તો માત્ર આપણા હકોની જ ચિંતા કરીએ છીએ. દેશ પ્રત્યેના કર્તવ્ય વિશે તો કોઈ વિચારતું જ નથી. હક અને ફરજ બંને વચ્ચે સંતુલન જરૂરી છે. આપણે બીજા લોકો માટે તો કાયદાની વાત કરીએ છીએ, પરંતુ પોતે રાતે 12 વાગે લાલ બત્તી થાય ત્યારે અટકતા નથી. આવા બીજા કેટલાય મુદ્દા છે જેમના પર ટિપ્પણી કરવા માટે અમીશે પહેલીવાર આવું મૂલ્યપડક પુસ્તક લખ્યું છે. અમીશ ઉપરાંત સજીવ સાનિયાલ, સંદીપ દેવ, પ્રાજલ ગર, રાજીવ રંજન પ્રસાદ, નીલોત્પલ મુરગાણ, રાજીવ ગુપ્તા, સચિન ગર્ગ વગેરે કેટલાય યુવા લેખકો હવે પ્રેમ, સંબંધો વગેરે વિષયો પર કાલ્પનિક વાતો લખવાનો બદલે દેશ, દેશહિત અને દેશની સમસ્યાઓ વિશે રસપ્રદ મૂલ્યપડક પુસ્તકો લખી રહ્યા છે. પ્રકાશકો પણ માને છે કે કાલ્પનિકના બદલે યથાર્થ ઘટનાઓ સંબંધી પુસ્તકોનું બજાર મોટું છે. અર્થશાસ્ત્રી, પર્યાવરણવિદ અને નાણાં મંત્રાલયમાં આર્થિક બાબતોના મૂલ્યકીય સલાહકાર સંજીવ સન્યાલે એક ઇન્ટરવ્યુમાં પોતાનો પરિચય આપતા કહ્યું હતું કે હું વિચારોથી ભરેલો છું, અંગત જીવનના લક્ષ્યોથી નહીં. વાસ્તવમાં તેઓ દેશની સમસ્યાઓ અને દેશહિત સંબંધી અનેક વિચારોથી પરિપૂર્ણ છે અને તેમના વિશે સતત લખી રહ્યો છે. લેન્ડ ઓફ ધ સેવન રિવર્સ, ઇન્ડિકેડિબલ હિસ્ટ્રી ઓફ ઇન્ડિયાઝ જિયોગ્રાફી, ધ ઓશન ઓફ ચર્ન જેવા તેમના અર્થાત ઘટનાઓને લગતા પુસ્તકો લોકો ખૂબ પ્રેમથી વાંચે છે. તેઓ કહે છે કે મને લાગ્યું કે ભારતીયો પરિચયમાં દેશનો ઇતિહાસ લખવામાં આવતો નથી. આજે પણ સંસ્થાનવાદ કે વામપંથી વિચારધારાઓથી પ્રભાવિત થઈને મોટાભાગના પુસ્તકો લખવામાં આવી રહ્યા છે. ભારત વિવિધતાથી ભરેલો દેશ છે. જો અહીં વિશે અહીંના વિચાર જુદા જુદા વિષયો વિશે વાસ્તવિક પુસ્તકો લખવામાં આવે તો લેખક અને કલ્પના આધારે વાર્તાઓ લખવાની જરૂર નહીં લાગે. લેખક પ્રાંજલ દળના મત પ્રમાણે દેશ તથા સમાજની ભલાઈની વાતો કહેવા માટે વાસ્તવિકવાદી પુસ્તકો એટલે કે કલ્પના વગરના પુસ્તકો જ સાચા સાબિત થાય છે. આજે નક્સલવાદ દેશની સૌથી મોટી સમસ્યા છે. તેથી રાજીવ રંજન પ્રસાદે બસ્તર વિશે આમચો બસ્તર જેવી યથાર્થવાદી નવલકથા લખી છે. તેઓ કહે છે કે હું બસ્તરમાં ઉછેડીને મોટો થયો છું એટલે ત્યાંની સમસ્યાઓથી સારી રીતે પરિચિત છું. મને લાગ્યું કે ત્યાંની સ્થિતિ વિશે જે લેખો લખાઈ રહ્યા છે તે વાસ્તવિકતાથી બહુ દૂર છે. ત્યાંની સચ્ચાઈને પ્રગટ કરવા માટે મેં આ વાસ્તવિકતાવાદી નવલકથા લખી છે. સચિન ગર્ગ આંદામાન નિકોબાર ટાપુની જાળવા જનજાતિની વાસ્તવિકતાને પોતાની નવલકથા વી નીડ એ રેવોલ્યુશનના વિષયવસ્તુ તરીકે પસંદ કરી એમાં બહુ નક્કર હકીકતો આપવામાં આવી છે. આ બધાથી અલગ પડીને પ્રાંજલ
દરે લોકશાહીનો ચોથો સ્તંભ કહેવાતા પત્રકાર તો સચ્ચાઈને તેમના પુસ્તકમાં જણાવી છે. પ્રાંજલ કહે છે કે પત્રકારત્વનો અભ્યાસ કર્યા પછી અને એમાં નોકરી કર્યા પછી મને ખબર પડી કે આમાં બધું બરાબર જ નથી. પાશ્ચાત્ય સમાજમાં પ્રેસ નામની પણ એક ચીજ હોય છે, તેમાં ક્યાં પત્રકારે શું ખોટું અને શું સાચું કર્યું એ પણ બતાવવામાં આવે છે. ભારતમાં તેનો અભાવ છે, તેથી મેં બધાની ખબર લઈ નાખનાર પત્રકારત્વની ખબર લઈ નાખવાનો નિશ્ચય કર્યો અને મીડિયા અને આપણો સમય સમકાલીન વૈશ્વિક પત્રકારત્વમાં અભ્યાસ અખબાર જેવા વાસ્તવિકવાદ પુસ્તકો લખ્યા. ભારતના નાગરિકોમાં જો દેશભક્તિની ભાવના જગાડવી હોય તો દેશ અને ધર્મની બાબતમાં વિવેકાનંદના વિચાર, મહાત્મા ગાંધીનો સ્વતંત્રતાનો સંઘર્ષ અને કસ્તુરબા ગાંધીના અમૂલ્ય બલિદાનોને લોકો સામે લાવવું પડશે. રાજનીતિ અને સામ્યક વિષયો પર લખાયેલા પુસ્તકોના જાણકાર અનિલસિંહ આવું કહે છે. ચંપારણમાં મહાત્મા ગાંધીના આવવાથી તે સમયના બિહારમાં છાપા તથા સામ્યકો શું લખી રહ્યા હતા તે જાણવાની જિજ્ઞાસા બિહારના લેખક આશુતોષ પાર્થેશ્વરના મનમાં હંમેશા રહેતી હતી. તેઓ કહે છે કે એક વખત સ્ત્રી દર્પણ નામનું સામ્યક ચંપારણનો સંદર્ભ આપે છે, પરંતુ હિન્દી સાહિત્યનું બહુ મોટું સામ્યક તેના પરના પર તેને સહેજ પણ સ્થાન આપતું નથી. આવો વિરોધાભાસ તેમને પોતાના પુસ્તક માટે કરેલી શોધથી જોવા મળ્યો. આશુતોષની જેમ જ રાજીવ ગુપ્તા નામના લેખકને પણ લાગતું હતું કે જ્યારે યુવા પેઢી સ્વામી વિવેકાનંદને સાચી રીતે જાણશે ત્યારે જ દેશની વિકસિત રાષ્ટ્રોની શ્રેણીમાં પહોંચી શકશે. તેઓ કહે છે કે અમેરિકાના શિકાગો ધર્મ સંમેલનમાં વિવેકાનંદે ધર્મની જે રીતે સર્વમાન્ય વ્યાખ્યા કરી હતી તેને યુવાનોએ જાણવી અત્યંત જરૂરી છે. તેથી મેં સ્વામી વિવેકાનંદના જીવન પર ઘટના પડક પુસ્તક લખ્યું. મહાત્મા ગાંધી વિશે તો લોકો ઘણું જાણે છે, પરંતુ દેશની આઝાદીમાં કસ્તુરબા ગાંધીનો ફાળો કેટલો બધો હતો તે બહુ ઓછા લોકો જાણે છે. કસ્તુરબાનું યોગદાન જણાવતા નીલિમા દાલમિયાએ ધ સિક્રેટ ડાયરીમાં ઓફ કસ્તુરબામાં લખ્યું. તે કહે છે કે ભલે મારા આ પુસ્તકને કાલ્પનિક પુસ્તકની શ્રેણીમાં ગણવામાં આવતું હોય, પરંતુ એમાં પ્રમાણિક તથ્યો ભરપૂર પ્રમાણમાં છે. અરુણ આનંદે કેટલીક જીવનગાથાઓ લખી છે. તેમણે ઓર્ગન ડોનેશન ના એબાઉટ RSS ઇન્ડિયા લોએટ જેવા વિશુદ્ધ તથ્યોથી ભરપૂર પુસ્તકો પણ લખ્યા છે. પંકજ પ્રસ્તુન આ બધા કરતા બિલકુલ અલગ લખે છે. ચૂંટણી બેકારી રાજનીતિની વિસંગતિ નોટબંધી જાતિઓ સમીકરણો વિકાસના નામે રાજકીય પક્ષનું ધ્રુવીકરણ જેવા જુદા જુદા મુદ્દાઓ પર તેઓ વ્યંગાત્મક લેખ તથા કવિતાઓ લખે છે. તેઓ કહે છે કે મને એવું લાગ્યું કે ફિક્શન રાજકીય વ્યવસ્થા પર કદાપી પ્રહાર કરતું નથી, પણ વ્યંગ તો ફક્ત વ્યવસ્થામાં સુધારો લાવવા માટે જ પ્રહાર કરે છે. તેથી મેં લખ્યું કે જનહિત મેં જારી વ્યંગનું તેમનું બીજું પુસ્તક પ્રસ્તુન કે પંચ થોડા સમય પછી પ્રકાશિત થવાનું છે. અરુણ આનંદના મંતે કાલ્પનિક પુસ્તકો ઓછા સમયમાં લખાઈ જાય છે, જ્યારે હકીકત પ્રધાન પુસ્તકો લખવામાં વધારે સમય લાગે છે અને એ માટે ખૂબ મહેનત કરીને તથ્યો આપવા પડે છે. ભારતીય સૈનિકો વિશે પોતાનું ત્રીજું પુસ્તક શૂટ ડાઈવ ફ્લાય લખીને પહેલી રચના બિષ્ટ રાવતના પતિ પિતા અને ભાઈ સેનામાં છે. થોડા વર્ષો પહેલા તેમના પતિની બદલી ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા પંજાબના ફિરોજપુરમાં થઈ, ત્યારે તેમણે એક દિવસ ત્યાં દિવાલ પર સૈનિકોના પોસ્ટરો ચોંટાયેલા જોયા. તેમને પરમવીર ચક્રનો ખિતાબ મળ્યો હતો.
તે કહે છે કે આશ્ચર્યજનક વાત એ છે કે ભારતના ઘણા બહાદુર સૈનિકોને પરમવીર ચક્ર મળ્યા છે, પરંતુ લોકોને તેમના બહાદુરી ભર્યા કાર્યો વિશે કશી જાણકારી નથી. તેથી સૂરવીર સન 1965 ભારત પાક યુદ્ધની વીરગાથાઓમાં મેં સૈનિકોની સાચી વાર્તાઓ લખી છે. વાસ્તવમાં લખતી વખતે તે સાચી હોય એ જ મહત્વનું છે. રચનાઓએ કહ્યું કે આપણને એવું લાગે છે કે યુવાનો ફક્ત પોતાના વિશે જ વિચારે છે, એમના માટે દેશભક્તિનું કોઈ મહત્વ હોતું નથી, પરંતુ ભારતીય સૈનિકો વિશે લખેલા ઘટના પડખ પુસ્તકો સૌથી વધારે યુવાનો વાંચે છે. પુસ્તકો એવા હોવા જોઈએ કે જે આપણી સમસ્યાનું સમાધાન કરે, આપણને કંઈક સારું કરવા અને વિચારવા પ્રેરિત કરે અને આપણે આપણા સાંસ્કૃતિક મૂલ્યોનો પરિચય કરાવે. આજે આવા પુસ્તકોની જરૂર છે. આનંદની વાત એ છે કે આપ જે આપણા યુવાનો આ માટે પોતાની કલમ ચલાવી રહ્યા છે. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.